નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, લાવ્યા છીએ તમારી માટે ગાલા અસાઇનમેન્ટ 2025 નું સંપૂર્ણ સોલ્યુશન. જી હા વિદ્યાર્થી મિત્રો, તમારી આતુરતાનો અંત આવી ચૂક્યું છે. તમારા 10મા ધોરણની તૈયારી માટે ગાલા અસાઇનમેન્ટ બુક 2025 લોન્ચ થઈ ગઈ છે અને માત્ર આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાંથી મળશે તમને એનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, કરીએ શરૂઆત સોલ્યુશનની. આજે આપણે ભણીશું ધોરણ 10ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવું ગાલા અસાઇનમેન્ટ બુકના સોલ્યુશનમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે ખાસ એવો અંગ્રેજી વિષય, ઇંગ્લિશ આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં આજે આપણે પ્રશ્નપત્ર નંબર 5નો સેક્શન એ જે છે ભણીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે 4 પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરી નાખ્યું છે. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. વિદ્યાર્થી મિત્રો, ગાલા અસાઇનમેન્ટ બુક સાથે તમને એક સરપ્રાઈઝ મળવાની છે. શું જાણવું છે? ચાલો જણાવું. ગાલા અસાઇનમેન્ટ બુક હવે તમને ઘરે બેઠા મળી શકે એમ છે. જી હા, તમારે કોઈ પણ બુક સ્ટોર પાસેથી લેવાની જરૂર નથી. બોલો, બુક સ્ટોર પાસેથી તમે લેવા જશો તો તમારી કિંમત થશે 240 રૂપિયા. ગાલા અસાઇનમેન્ટ તમને બુક સ્ટોરમાંથી 240 રૂપિયામાં મળશે, જેની ઓફલાઈન પ્રાઇસ છે. પણ જો તમે ઘરે બેઠા મંગાવો છો તો ગાલા અસાઇનમેન્ટ બુક માત્ર ને માત્ર તમને 230 રૂપિયામાં મળવાનું છે. અને સાથે સાથે મળશે તમને શું? ફ્રી ઓનલાઈન મટીરિયલ. જી હા, ગાલા અસાઇનમેન્ટ બુક જો તમે સ્માર્ટ ડીજી બુકમાં ઓપન કરશો તો તમને એનું ફ્રી ઓનલાઈન મટીરિયલ મળવા પાત્ર છે. સર, કઈ રીતે મળે? ચાલો શીખવાડું. જેવું આપણે જે છે ગાલા અસાઇનમેન્ટ ઓપન કરશું તેના મુખ પૃષ્ઠ ઉપર આપણને આ પ્રકારની એક સરફેસ દેખાશે. તો અહીંયા આપણને એક બારકોડ દેખાય છે. બારકોડ તમે સ્કેન કરશો એટલે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની થશે. કઈ એપ્લિકેશન? સ્માર્ટ ડીજી બુક. આ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો પછી એમાં તમારી થોડી ઘણી વિગતો, સામાન્ય વિગતો જે છે એ નાખવાની થશે. અહીં જો આપણને સ્ટેપ આપ્યા છે, સ્ટેપ 1, સ્ટેપ 2, સ્ટેપ 3, સ્ટેપ 4, એ સ્ટેપ ફોલો કરશો એટલે આપોઆપ જે છે એ બધું થઈ જશે. એ નામ ને એ બધી સામાન્ય વિગતો નાખશો એટલે છેલ્લે એક એક્સેસ કોડ માંગશે. તો તમારા અસાઇનમેન્ટમાં અહીંયા જે છે, જો આપણે દેખાય છે એક્સેસ કોડ, અહીંયા જે એક્સેસ કોડ આપેલો હોય ને, એક્સેસ કોડ એમાં દાખલ કરવાનો. બસ પૂરું. એક્સેસ કોડ એન્ટર કરો એટલે રેડી. તમારા મોબાઈલમાં ગાલા અસાઇનમેન્ટ બુકનું સંપૂર્ણ ફ્રી ઓનલાઈન મટીરિયલ હવે તમે રન કરી શકશો. તમારા મોબાઈલમાં જે છે ગાલા અસાઇનમેન્ટ બુક ઓપન થઈ ચૂકી છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો તમારી માટે હજી ખાસ ઓફર છે. નવનીત કંપનીએ લોન્ચ કર્યું છે તમારી માટે ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો. જી હા વિદ્યાર્થી મિત્રો, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ તમારા માટે લોન્ચ થઈ ચૂક્યા છે. અલગ અલગ વિષય પ્રમાણે તમે જોઈ શકો છો, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, વિજ્ઞાન, ગણિત, સમાજ, આ બધા વિષયની અલગ અલગ જે છે ગાલા 21 અપેક્ષિતો જે છે લોન્ચ થઈ ચૂકી છે. તમને જે વિષયમાં વધારે મહેનત કરવી હોય તે વિષયની તમે ગાલા 21 અપેક્ષિતનો પ્રશ્ન સંગ્રહ મંગાવી શકો છો. પણ એમાં એક ખાસ ઓફર છે. જો તમારી ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહની ખરીદી 300 થી વધુ થાય છે, જી હા, જો તમે 300 થી વધારાની ખરીદી કરો છો તો તમને 15% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. એમાં આપણે NAV50 ના પ્રોમો કોડ નાખવાનો રહેશે. અને જો તમારી ખરીદી 500 થી વધી જાય છે, 500 થી વધારે ખરીદી થાય છે તો તમને 20% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર છે. NAV20 એનો પ્રોમો કોડ છે. બરોબર, આ બે ડિસ્કાઉન્ટ તો ખરા જ. જો તમે આખો સેટ ખરીદો છો, જી હા, ગાલા 21 અપેક્ષિત પ્રશ્ન સંગ્રહોનો આખો સેટ તમે ખરીદો છો તો એ આખા સેટ ઉપર ગાલા અસાઇનમેન્ટ બુક તદ્દન ફ્રી મળવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે જ જે છે ઓર્ડર કરો. ઓર્ડર કરવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આપણો મોબાઈલ નંબર 705462222254 ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે વધુ માહિતી મેળવી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ આપણને આપ્યો છે સેક્શન એ, પહેલો વિભાગ, રીડ ધ એક્સ્ટ્રેક્ટ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન, એટલે કે પેરેગ્રાફ વાંચો અને એના આધારે સવાલના જવાબ આપો. તો પેરેગ્રાફ જે છે પેલા શાંતિથી વાંચવાનો. શું કહે છે? ધેટ્સ ટ્રુ, સેડ ધ લોર્ડ. ડુ યુ વોન્ટ ટુ નો ધ ડિટેલ્સ? તો કહે છે વોટ આર ધે? ધ એન્જલ વોઝ ક્યુરિયસ. All her parts should be movable and replaceable too. She has a lap that disappears when she stands up. I have to endow her with a kiss that can cure everything from a broken leg to a broken heart. Moreover, she has to have 6 pairs of hands. She must be able to run on any food available and should have 3 pairs of eyes. બરોબર, અહીંયા જે છે લોર્ડ એટલે કે ભગવાન અને દેવદૂત વચ્ચે જે છે એક વાતચીત આપણને દેખાય છે. એમાં પહેલો સવાલ છે વોટ કેન હર કિસ ડુ, એટલે કે માતાની જે કિસ છે એ શું કરી શકે છે. જો અહીં લખ્યું છે I have to endow her with a kiss that can cure everything from a broken leg to broken heart. જે માતાની કિસ છે એ તૂટેલા પગથી માંડીને તૂટેલું હૃદય બધું સાજું કરી શકે છે, એટલી શક્તિ છે એમાં. તો આપણો મુખ્ય જવાબ અહીંયા છે
લખીશું જવાબ અહીંયા કે હર કિસ કેન ક્યોર એવરીથિંગ ફ્રોમ અ બ્રોકન લેગ ટુ અ બ્રોકન હાર્ટ. ઓકે, બીજો સવાલ છે, હાઉ મેની હેન્ડ્સ એન્ડ આઈઝ શુડ શી હેવ? હાઉ મેની હેન્ડ્સ અને આઈઝ એટલે કે કેટલા હાથ અને કેટલી જોડી આંખો એની પાસે હોવી જોઈએ? તો જો અહીંયા લખ્યું છે 3 pairs of eyes, બરોબર, 3 જોડી આંખ અને 6 pairs of hands, 6 જોડી હાથ, બરોબર. જો she has to have a 6 pairs of hands and should have 3 pairs of eyes, બરોબર છે. તો લખીશું અહીંયા કે she should have 6 pairs of hands and 3 pairs of eyes. સિમ્પલ. ચાલો આગળ વધીએ. આગળ આપણને 5મા પાઠમાંથી જે છે બીજો પેરેગ્રાફ આપ્યો છે. આપણને ખબર છે આ પ્રશ્નની જે છે એક ખાસિયત છે કે ભાઈ 10 માર્ક્સનો પ્રશ્ન છે, પણ એ 10 માર્ક્સના પ્રશ્નમાં એક પાઠમાંથી 2, બરોબર, એક પેરેગ્રાફમાંથી 2 સવાલ પૂછાય છે. એટલે આપણે જે છે એ પ્રમાણેની ફોર્મેશન જે છે બનાવી રાખવાની, પેરેગ્રાફને શાંતિથી વાંચી લેવાનો, ત્યારબાદ જ આગળ વધવાનું. શું કહે છે? The principle behind any firework is that when the heat is applied to fuel or gunpowder, it burns using oxygen. However, because the fuel is packed tightly to keep the heat in, the burning takes place all of a sudden and it causes the characteristics of loud noise. Like the actual manufacturing process of fireworks is simple. The raw materials required are fuel, binders, auxiliaries to make it burn, and a few other materials. The ingredients are ground and mixed well. The mixture is pushed throughout a machine from which it comes out as a long rolls or strips and then rolled in cardboard or old newspapers with a fuse. તો પહેલો સવાલ છે, what is the principle behind any firework? એટલે કે કોઈ પણ ફટાકડા પાછળનો શું સિદ્ધાંત હોય છે? ફટાકડો જે છે ફૂટે, એનો અવાજ આવે, એની પાછળનો શું સિદ્ધાંત છે? જવાબ આવશે જો ધ્યાન અહીંયા શરૂઆતમાં જ લખ્યો છે, ઉપર જ લખ્યો છે, બરોબર. The principle behind any firework is that when heat is applied to gunpowder, it burns using oxygen. બેઠો જવાબ છે, પણ વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, બેઠા જવાબ દર વખતે આપણને મળતા નથી. આપણે અમુક ને અમુક પ્રકારના ફેરફારો જે છે કરવાના જ હોય છે, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખો. ચોથો સવાલ છે, which raw material are required to manufacture fireworks? કે ફટાકડા બનાવવા માટે કયા કયા પ્રકારના રો મટીરિયલ જોઈએ? તો જો અહીંયા લખ્યું છે, the raw material required are fuel, binders, auxiliaries and other few materials. છે આપણો મુખ્ય જવાબ છે. જવાબ લખીશું, the raw materials required to manufacture fireworks are fuel, binders, auxiliaries and other few materials. પૂરું. ઓકે, ચાલો આગળ વધીએ. હવે છે આપણને પેરેગ્રાફ આપ્યો છે યુનિટ નંબર 6 માંથી. Then came a dark cloud in my sky. કે પછી મારા આકાશમાં એક કાળું વાદળ આવ્યું. હેલન કેલર વાળો પાર્ટ છે. I was deeply concerned about that. મને એ વાતનું બહુ જ દુઃખ છે. My teacher's eyesight was worsening day by day. મારા શિક્ષકની જે જોવાની ક્ષમતા હતી દિવસે ને દિવસે ઘટતી હતી. As a result, she could not see clearly. She was brave enough to fight against her problem, but I was sorry because she did not heed to her problem of her eyes. Instead, she continued to help me. At last, my teacher lost her eyesight completely and became blind by the year 1935. હું કહે છે કે છેલ્લે મારા શિક્ષકની આંખો જે છે સંપૂર્ણપણે જતી રહી, સંપૂર્ણપણે અંધ બની ગયા. ક્યારે? 1935માં. She sacrificed her eyesight for me. એણે મારા માટે એની આંખોનું બલિદાન આપ્યું. તો 5મો સવાલ છે, why was Helen worried about her teacher? કે હેલન એના શિક્ષક માટે શા માટે ચિંતાતુર હતી? શા માટે એને ચિંતા થતી હતી? બરોબર, કારણ શું હતું કે ભાઈ હેલનને જે છે એના શિક્ષકની ચિંતા થતી હતી? તો ચિંતાની વાત હતી જ ને, કે એના શિક્ષકની જે જોવાની ક્ષમતા હતી, આઈસાઇટ જે હતી, એ દિવસે ને દિવસે ખરાબ થતી હતી. હવે અહીંયા આપણો મુખ્ય જવાબ છે. હવે આમાં ફેરફાર આપણે કરવો પડશે, કારણ કે જો બેઠી લાઈન લઈને લખી શકાય, આઈ વોઝ ડીપલી કન્સર્ન. આ એટલે હું. તો ભાઈ મને કોઈ વાતનું દુઃખ નહોતું ને તમને પણ નહીં હોય. રેડી? તમે એક્ઝામમાં જો આઈ લખો તેનો મતલબ શું થાય છે? તમને દુઃખ હતું, બરોબર છે ભાઈ. અહીંયા આપણે આઈની જગ્યાએ શું લખવું પડશે? તો કે હેલન. અને માય ટીચર્સ, તો એક મિનિટ, માય ટીચર મારા શિક્ષક નહીં, કોના શિક્ષક? હેલનના. વિદ્યાર્થી મિત્રો, સર્વનામનો ફેરફાર કહેવાય છે આને. શું કહેવાય છે? ફેરફાર કયો? સર્વનામનો. ચેન્જીસ ઇન પ્રનાઉન. તો એ ફેરફાર કરવો પડે, બરોબર છે. તમારા જે મનમાં ઉઠતા સવાલ હોય ને કે સર હવે તો 10 માંથી 10 માર્ક્સ આવતા નથી, પેરેગ્રાફ વાળા સવાલ જવાબમાં પૂરા માર્ક્સ નથી આવતા, પેલા નાનું ધોરણ હતું ત્યારે આવતા, હવે નથી આવતા.
તો વિદ્યાર્થી મિત્રો એનું કારણ આ જ છે, આપણે આવી નાની નાની ભૂલો કરો છો. એવું નથી કે આપણને જવાબ નથી મળતો, તો જવાબ તો સર મળી ગયો અહીંયા રહ્યો, પણ એ જવાબને બેઠો લખવાનો નથી, એમાં થોડા ઘણા ફેરફાર કરવાના છે. જો જવાબ લખ્યો છે કે હેલન વોઝ વરીડ, જોયું આની જગ્યાએ કોણ આવી ગયું? હેલન. હેલન વોઝ વરીડ બીકોઝ her teacher's eyesight was worsening day by day and she could not see clearly. એના શિક્ષકની જે છે જોવાની ક્ષમતા દિવસે ને દિવસે ઘટતી હતી અને તેના શિક્ષક જે છે વ્યવસ્થિત જોઈ શકતા નહોતા. જો હેલન આવ્યું, બરોબર, હર ટીચર્સ આવ્યું અને શી. દેખાણું સર્વનામનો ફેરફાર. ચાલો આગળ વધીએ. છઠ્ઠો સવાલ છે વોટ હેપન્ડ ટુ મિસ સુલેવાન ઇન ધ યર 1935, કે 1935માં મિસ સુલેવાન સાથે શું થયું? વોટ હેપન્ડ નો મતલબ શું થાય? શું થયું? તો શું થયું? તો જો અહીંયા લખ્યું છે became blind, તે અંધ થઈ ગયા, બરોબર. at last my teacher lost her eyesight completely and become blind by in the year 1935. એક વસ્તુ કહું નાની એવી, જો કોઈને ખોટું ન લાગે તો, મારા વાલા વિદ્યાર્થી મિત્રો, અમુક એવા વિદ્યાર્થી મિત્રો છે, બરોબર, એ શું કરે છે ખબર છે? એ આખા પેરેગ્રાફને પેલા હરખો વાંચી લે, બરોબર, ધ્યાનથી વાંચે, પછી શું કરે? સવાલમાંથી એક શબ્દ ગોતે 1935, પછી આખા પેરેગ્રાફમાં ગોતે, ક્યાં છે સર? અહીંયા રહ્યું 1935. એ વાક્ય આખું લખી નાખવાનું, બેઠું કોપી મારી દેવાની. વાક્યમાંથી એક શબ્દ ગોતે અને એ શબ્દને પેરેગ્રાફમાં ગોતે, મળી ગયો, લખી નાખો વાક્ય. વિદ્યાર્થી મિત્રો, એવી રીતે માર્ક્સ પૂરા નહીં મળે. હું નથી કહેતો માર્ક્સ નહીં મળે, એમ એ તો નથી કહેતો, પણ તમને પૂરા માર્ક્સ નહીં મળે. જે આપણો ટાર્ગેટ હોય ને કે પહેલા પ્રશ્નમાં 10 માંથી 10 માર્ક્સ લેવાના છે, એ ટાર્ગેટ કોઈ દિવસ અચીવ નહીં થાય. તમે જરાક જોવો કે શું લખો છો. એકવાર લખ્યા પછી એકવાર જોવો. હું એમ નથી કહેતો લખતી વખતે જોવો, લખ્યા પછી એકવાર જો પેપર ચેક કરો કે શું લખ્યું. આપણે જો લખ્યું છે એટ લાસ્ટ માય ટીચર, મારા શિક્ષક, lost her eyesight completely and become blind by the year 1935. મારા શિક્ષક, માય ટીચર. કયો ફેરફાર હમણાં કીધો તો? કયો ફેરફાર? ચેન્જીસ ઇન પ્રનાઉન, સર્વનામનો ફેરફાર જે છે કરવો પડે. શિક્ષક મારા નથી, કોના છે? હેલનના છે. તો હું લખું છું અહીંયા કે at last Helen's teacher lost her eyesight completely and become blind by the year 1935. આવી રીતે જવાબ લખ્યો હશે ને તો એ પૂરા માર્ક્સ મળશે. પણ હવે એક મિનિટ, અહીંયા આપણને સવાલમાં હેલનના શિક્ષકનું નામ આપ્યું છે, મિસ સુલેવાન, બરોબર. તો ભાઈ માથાકૂટ જ દૂર થઈ ગઈ, અહીંયાથી ચિંતા જ ખતમ થઈ ગઈ. નામ લખી નાખો ને, મિસ સુલેવાન લોસ્ટ હર આઈસાઇટ. જો એટ લાસ્ટ માય ટીચર, આ શબ્દ આખો નીકળી ગયો, નામ લખી નાખ્યું અહીંયા કે મિસ સુલેવાન લોસ્ટ હર આઈસાઇટ એન્ડ બીકમ કમ્પ્લીટલી બ્લાઇન્ડ ઇન ધ યર 1935. બરોબર. હું તમને અહીંયા સવાલનો જવાબ લખવાની પદ્ધતિ શીખવી રહ્યો છું કે ભાઈ આપણે કઈ જગ્યાએ ભૂલ કરો છો, બરોબર. એ ભૂલને આપણે સુધારવાની છે. અત્યાર સુધી જે થયું એ થયું, વાંધો નહીં. અત્યાર સુધી જે છે જેટલા પણ વીકલી ટેસ્ટો, યુનિટ ટેસ્ટોમાં માર્ક્સ આપણા કપાણા, બરોબર, આપણી આવી નાની નાની ભૂલોના કારણે માર્ક્સ કપાણા, કશો વાંધો નહીં. યુવાનોને દરરોજ એક નવી ભૂલ કરવાનો હક છે. સાંભળજો ધ્યાનથી, યુવાનોને દરરોજ એક નવી ભૂલ કરવાનો હક છે. અને હું આ વાક્યમાં અંડરલાઈન કરવા માંગુ છું નવી નામના શબ્દ નીચે. ભૂલ કેવી હોવી જોઈએ? નવી. દરરોજ ભૂલ કરો, પણ ભૂલ કેવી કરો? નવી કરો. એનો મતલબ રોજ જે ભૂલ કરો ને એ ભૂલમાંથી કંઈક શીખો, એની ભૂલ બીજી વાર ન થાય એનું પૂરેપૂરું ધ્યાન રાખો. ચલો આગળ વધીએ. છઠ્ઠા સવાલનો જવાબ અહીંયા ક્લિયર છે. હવે તમારા માટે એક વિદ્યાર્થી મિત્રો ખાસ ઓફર આવી ચૂકી છે અને એક પ્રોમિસ, એક વચન. શું? કે આખા ગુજરાતમાં અંગ્રેજી વિષયમાં 10મા ધોરણમાં કોઈ વિદ્યાર્થી ફેલ નહીં થાય. જી હા, અંગ્રેજી વિષયમાં ફેલ થવું ભૂતકાળ બની જશે. ગુજરાતમાં હવે કોઈ વિદ્યાર્થી ફેલ જ નહીં થાય અંગ્રેજી વિષયમાં. એ કેન્સલ, ફેલ થવાનું કેન્સલ. કેમ? કારણ કે તમારા માટે લોન્ચ કરી છે ખાસ તમારા માટે IMP બેચ. જી હા, 2025ની બોર્ડની પરીક્ષાને ધ્યાનમાં રાખીને તમારા માટે IMP બેચ જે છે આપણે લોન્ચ કરી છે, જેની અંદર તમને મળશે શું? લાઈવ લેક્ચર પ્લસ રેકોર્ડેડ, બરોબર. લાઈવ લેક્ચર મિસ થઈ ગયો છે, ચિંતા નહીં કરવાની, રેકોર્ડેડ પણ હશે એ વસ્તુ. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, એક એક સવાલનું ડીપલી કન્સર્ન કે ભાઈ કઈ જગ્યાએ ભૂલ થાય છે અને એ ભૂલને સુધારવા માટે શું કરવું પડે. તમારા બધા સવાલોના જવાબ મળશે અહીંયાથી. PDF મળશે તમને વાંચન માટે, એ પણ સુપર ક્વોલિટીની. એનિમેશનથી ભરપૂર PPT. MCQ ટેસ્ટ લેવામાં આવશે. આપણી હેતુલક્ષીની તૈયારી સેક્શન C અને સેક્શન D માટે એનિમેટેડ વિડીયો દ્વારા રિવિઝન કરવામાં આવશે. ડાઉટ સોલ્વિંગ ક્લાસ પ્લસ બેકઅપ પ્લાન.
બરોબર. ડાઉટ સોલ્વિંગ ક્લાસ એટલે કે તમારા જે મનમાં સવાલો થતા હોય કે સર આ સવાલનો જવાબ આવો કઈ રીતે, બરોબર, તો એ બધા ડાઉટ સોલ્વ થશે. બેકઅપ પ્લાન, અત્યાર સુધી તૈયારી નથી કરી, ચિંતા નહીં કરવાની, હવેથી તૈયારી ચાલુ કરો ને. હજી પણ આપણી પાસે મોકા છે, હજી પણ આપણી પાસે દિવસો છે, સારામાં સારા માર્ક્સ કવર થઈ શકે એમ છે. વોટ્સએપ સપોર્ટ 24/7, ગમે ત્યારે તમારે જે તકલીફ હોય તરત મેસેજ કરવાનો, તરત જ આમાં રિપ્લાય મળશે. પ્રીવિયસ યર પેપર સોલ્યુશન, ભૂતકાળના જે પેપર છે એના સોલ્યુશન પણ તમને મળશે ને આ બધાની સાથે તમારા માટે તૈયાર કરવામાં આવેલું વાંચવાનું મટીરિયલ, બરોબર, તમારા માટે જે અમે પીડીએફ તૈયાર કરી છે કે જેમાં સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન એનો છેલ્લો સવાલ બધી વસ્તુ આવી ગઈ ચૂકી છે, એ પીડીએફ તમને તદ્દન ફ્રી મળવાની છે. તો વિદ્યાર્થી મિત્રો આજે જ બેચમાં જોડાઓ. બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, અથવા આપણી એપ્લિકેશન ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો અને એમાંથી પણ તમે જે છે બેચમાં જોડાઈ શકો છો. ચાલો આગળ વધીએ. હવે છે 7મો સવાલ. યુનિટ નંબર જે છે આપણને 9 માંથી આપેલો છે. ડોક્ટર શ્રોફ કહે છે, પ્રિયાંશી, you look really foodie. I like your spontaneity, dear. Yes, there is a direct relation between the food you eat and the activities of your brain via metabolism. Heavy food directs the blood flow to the digestive system, resulting into the slowing down of the brain activity. You must have felt sleepy, lazy, and drowsy after eating heavy meals. Doesn't it affect your studies? Ultimately, you require an active brain for studies. Rather than going for a fatty foods, prefer to take light and easy to digest food with enough of soup, juice, dal, milk, chas, lassi, etc. Eat raw vegetables and fruits a lot. Do not overeat. It's not good for health in the long run. Remember, the students who eat lights become brights. તો પહેલો સવાલ છે, what does મંજુ શ્રોફ advise પ્રિયાંશી to keep her brain active? કે પ્રિયાંશીનું મગજ જે છે એક્ટિવ રહે એના માટે ડોક્ટર મંજુ શ્રોફ એને શું સલાહ આપી? તો શું સલાહ આપી જુઓ તો, બરોબર, ભારે ખોરાક ખાવાને બદલે હળવો ખોરાક ખાવાનું કીધું હતું. બરોબર, જો હું કહે છે મંજુ શ્રોફ advises પ્રિયાંશી to eat light and easy to digest foods such as soups, juice, dal, milk and chas lassi along with raw vegetables and fruits. She suggested avoiding fatty foods, કે fatty foods ખાવાના નહીં, ભારે ખોરાક ખાવાનો નહીં, and overeating, ભારે એટલે વધારે ખોરાક તો ખાવાનો જ નહીં, to keep the brain active, જેનાથી આપણું મગજ જે છે તેજસ્વી રહેશે, એક્ટિવ રહેશે. 8મો સવાલ છે, how does heavy meal affect studies? કે ભાઈ ભારે ખોરાક ખાવાથી આપણા ભણતરમાં કઈ રીતે અસર થાય? તો ભાઈ પાચન તંત્ર દ્વારા. Heavy food directs the blood flow to the digestive system, બરોબર, resulting into slowing down the brain activity. ભારે ખોરાક ખાવાથી જે ડાયજેસ્ટિવ સિસ્ટમ ઉપર અસર થાય, બ્લડ ફ્લો જે છે, રુધિરાભિસરણ તંત્ર વ્યવસ્થિત કામ કરતું બંધ થઈ જાય અને એના પરિણામે શું થઈ જાય, આપણું ભણવાનું જે છે ઘટી જાય, બ્રેન એક્ટિવિટી નબળી પડી જાય. લખીશું જવાબ, heavy meals direct blood flow to the digestive system which slow down brain activity. Simple. આગળ વધી, આગળનો છેલ્લો પેરેગ્રાફ આપ્યો છે અને આપણા ફેવરેટ પાઠમાંથી 10મો પાઠ, ધ ટેસ્ટ ઓફ ટ્રુ લવ. જેટલી વાર નામ લો મજા જ આવ્યા કરે, હા હે ને. ચાલો હું કહે છે, લેફ્ટનન્ટ બ્લેનફોર્ડ ડીડ નોટ હેઝિટેટ. લેફ્ટનન્ટ બ્લેનફોર્ડે જે છે જરાક પણ ખચકાટ ન કર્યો. His fingers held of human bondage which was to show who was he. એની જે આંગળીઓ જે છે ઓફ હ્યુમન બોન્ડેજ નામના પુસ્તક ઉપર હતી. કેમ? કારણ કે દર્શાવવા માટે કે કોણ છે. બે કાંઈ યાદ કરો, પાઠ યાદ કરો, બે નિશાની રાખી હતી એકબીજા હારે કે ભાઈ તું જે છે ને એ ગુલાબ પહેરીને આવજે ને હું જે છે ને એ પુસ્તક લઈને આવીશ, બરોબર. આવી રીતે એકબીજાને આપણે ઓળખશું. 13 મહિનાઓ સુધી ભાઈએ જે છે વાત કરી હતી અને ચહેરો નહોતો જોયો, ઓળખવી તો ખરા ને. તો ઓળખ રાખી હતી કે તું તારા ઓવરકોટ ઉપર ગુલાબ પહેરીને આવજે અને હું જે છે હાથમાં ઓફ હ્યુમન બોન્ડેજ લઈને આવીશ અને પછી આપણે મળીશું. તો અહીંયા શું કહે છે, he thought about their relationship. એણે પોતાના સંબંધો વિશે વિચાર્યું કે this would not be love, કે આ પ્રેમ નહીં હોય. he decided, એને નક્કી કર્યું કે but it would be something precious, પણ આ કંઈક કિંમતી હશે. it would be a friendship for which he would always be grateful, કે આ એક મિત્રતા હશે કે જેનો હું આજીવન આભારી રહીશ. બોલો લ્યો કેટલો ડાયો છોકરો છે. તો સવાલ છે, what was Blandford holding in his hand અને why? કે બ્લેનફોર્ડે એના હાથમાં શું પકડ્યું હતું, શા માટે શું પકડ્યું હતું? પુસ્તક. કયું પુસ્તક? ઓફ હ્યુમન બોન્ડેજ. અને શું કામ પકડ્યું હતું? બતાવવા માટે એ કોણ છે. લખીશું જવાબ,
Blandford was holding the book of human bondage to show who he was. બરોબર, ઓફ હ્યુમન બોન્ડેજ, અને એ કોણ હતો એ દર્શાવવા માટે જે છે એને એ પુસ્તક હાથમાં રાખ્યું હતું. 10મો સવાલ છે, વોટ ડીડ બ્લેન્ડફોર્ડ ડિસાઇડ ઇન ધ એન્ડ, વાય? કે બ્લેન્ડફોર્ડે અંતમાં શું નક્કી કર્યું, શા માટે? એને એન્ડમાં શું ડિસિઝન લીધો? તો ભાઈ ડિસિઝન એ લીધો કે ભાઈ આ સંબંધ જે છે ભલે પ્રેમ ન હોય તો કાંઈ વાંધો નહીં, આ મિત્રતા હશે. જો નિર્ણય લઈ લીધો હતો. તો જવાબ આવશે, બ્લેન્ડફોર્ડ ડિસાઇડેડ ધેટ ધેર રિલેશનશિપ વોઝ નોટ લવ. એનો સંબંધ પ્રેમનો ભલે ન હોય, બટ ઇટ વુડ બી સમથિંગ પ્રિસિયસ, પણ આ કાંઈક કિંમતી હશે. અ ફ્રેન્ડશિપ ફોર વિચ હી વુડ ઓલવેઝ બી ગ્રેટફુલ. એક મિત્રતા કે જેના માટે હંમેશા આભારી રહેશે. ચાલો આગળ વધવા માટે, આગળ વધતા પહેલા તમારા માટે ખાસ ઓફર, ખાસ નોંધ. વિદ્યાર્થી મિત્રો, બોર્ડ પરીક્ષા અને દ્વિતીય પરીક્ષાને ધ્યાનમાં રાખીને તમારા માટે બનાવ્યું છે આપણે એક મટીરિયલ. જી હા વિદ્યાર્થી મિત્રો, જે પરીક્ષા નજીક આવે ને એટલે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો, ઘણા તો નહીં બધા વિદ્યાર્થી મિત્રો જે છે આમ ગોતતા થઈ જાય કે આની તૈયારી ક્યાંથી કરવી, આનું વાંચન ક્યાંથી કરવું, આ ક્યાંથી વાંચવું, અને બધા પાસે અલગ અલગ મટીરિયલ હોય પાછું કે ભાઈ જે પેરેગ્રાફ વાળા સવાલ જવાબ જે છે ને આમાંથી તૈયાર કરશું, શોર્ટ નોટ એ આમાં નથી આપી, એ આમાંથી, હા ઓકે. ગ્રામર, ગ્રામરનું તો આમાં નથી કઈ, ગ્રામર ચોપડો છે ને એમાંથી વાંચીશું. નિબંધ, નિબંધ આવો રહી ગયા. નિબંધ માટે હું કરવું, આ બધા સવાલોના જવાબ એક જ પીડીએફ માંથી. જો તમને આ બધું વાંચવા માટેનું મટીરિયલ, આ બધું સેલ્ફ લર્નિંગ માટેનું મટીરિયલ, સેલ્ફ પ્રેક્ટિસ માટેનું મટીરિયલ એક જ જગ્યાએથી મળી જાય તો મજા પડી જાય ને. બસ એના માટે જ વિદ્યાર્થી મિત્રો તમારા માટે, ખાસ તમારા માટે આ 10મા ધોરણનું મટીરિયલ તૈયાર કરવામાં આવ્યું છે. અને એની કિંમત માત્ર ને માત્ર હાલ પૂરતી 99 રૂપીસ, 99 રૂપિયા રાખવામાં આવેલી છે. આ કિંમત નાની રાખવાનું કારણ એક જ છે કે ગુજરાતના દરેક વિદ્યાર્થી સુધી જે આ પીડીએફ પહોંચી શકે, ગુજરાતનો દરેક વિદ્યાર્થી જે છે આને ખરીદી શકે એના માટે. વિદ્યાર્થી મિત્રો, સેક્શન એના પહેલા સવાલથી માંડીને સેક્શન ઈનો છેલ્લો સવાલ, બધાય પાછા મોસ્ટ આઈએમપી, બધાય મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો સમાવેશ જે છે કરતું મટીરિયલ આપણે તમારા માટે લોન્ચ કર્યું છે, જે તમે પીડીએફ ફોર્મેટમાં મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મેળવવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તથા આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ તમે જે છે આ પીડીએફ મંગાવી શકો છો. અને આઈએમપી બેચ વાળા વિદ્યાર્થી મિત્રો, હવે આ નોંધ તમારા માટે છે. જો તમે આઈએમપી બેચમાં જોડાઈ ગયેલા છો, બરોબર છે, જો તમે આઈએમપી બેચમાં જોડાઈ ગયા છો તો તમને આ પીડીએફ તદ્દન ફ્રી મળવાની છે. તમારા મનમાં સવાલ થતો કે સર અમે આઈએમપી બેચમાં જોડાઈ ગયા છે અને અમારે આપણી પીડીએફ મેળવવા માટે હજીથી 99 રૂપીસ ચૂકવવાના, નહીં, કોઈ જરૂર નથી. તમે આઈએમપી બેચમાં જોડાયેલા છો એટલે તમને જે છે આ પીડીએફ તદ્દન ફ્રી મળવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, પીડીએફ મેળવવા માટેની અને આઈએમપી બેચમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપેલી છે. ઓકે, ચાલો આગળ વધીએ. રાઇટ એની વન ઓફ ધ ફોલોઈંગ શોર્ટ નોટ્સ ફોકસિંગ ઓન ધ ક્વેશ્ચન્સ, એટલે કે સવાલોને ધ્યાનમાં રાખીને, નીચે આપેલા સવાલોને ધ્યાનમાં રાખીને શોર્ટ નોટ તૈયાર કરવાની છે. અને શોર્ટ નોટનું નામ છે એમજીપીસ એફર્ટ્સ ફોર સોલાર પાવર ઇન સીતાપુર ડિસ્ટ્રિક્ટ. બરોબર, જો ઘણા બધા આપણને સવાલો આપ્યા છે ને, એ સવાલોના ખાલી જવાબ આપવાના. શોર્ટ નોટ વાળો સવાલ આપણા માટે ચિંતાનો વિષય ન હોવો જોઈએ. હું તો એમ કહું છું, આ ચિંતાનો વિષય છે જ નહીં. બરોબર, કારણ કે આમાં તમને જે સવાલો આપ્યા છે, જે મુદ્દાઓ આપ્યા છે ને, ખાલી એના સવાલના તમે જવાબ આપી દો, પૂરું થઈ ગયું, શોર્ટ નોટ ક્લિયર થઈ ગઈ. જો તમારા માટે શોર્ટ નોટ તૈયાર કરી છે કે મેરા ગાંવ પાવર એટલે કે એમજીપી હેઝ કનેક્ટેડ મોર દેન 3500 customers to solar power mini grids at the village level. MGP is building a network of low-cost solar microgrids that provide 2 LED lights and a mobile charging point to all paying household at a cost of 25 rupees per week. The MGP team maps the village house by house, working out where to place each wire so as to connect customers to solar power, to power source. Due to solar microgrids, there is no pollution, and so the environment is also saved. Besides this, new businesses have also emerged in the villages. Children study more. The people enjoy cooking and eating in the light. Okay. ચાલો, એના અથવામાં આપણને શોર્ટ નોટ આપી છે બીજી દેવયાની. કચ્છ એન્ડ દેવયાની વાળા પાઠમાંથી જે છે આપણને દેવયાનીનું કેરેક્ટર જે છે વર્ણવવાનું કીધું છે કે દેવયાની કોણ હતી, એ કચ્છના પ્રેમમાં શા માટે પડીને, એવા બધા જે સવાલો આપ્યા છે એ સવાલોના માત્ર આપણે જવાબ લખવાના છે. ઓકે, હું કહે છે દેવયાની વોઝ શુક્રાચાર્યસ ડોટર.
she fell in love with young, handsome, and intelligent Kach. She was deeply in love with him. So, whenever the Asurs killed Kach, Devyani would request her father Shukracharya to bring him back to life. When Kach wanted to return home, Devyani asked him to marry her and return her love to her. But Kach told her that he loved as a sister. Devyani reminded him that it was her deep love that had saved him 3 times. But Kach said that he would not commit sin by marrying his sister. Devyani was furious. She cursed him, saying that he would not be able to practice what he had learnt. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો આખી શોર્ટ નોટ શેના દ્વારા ખાલી સવાલનો માત્ર ખાલી સવાલોના જવાબ જ આપ્યા છે, આપણે બીજું કાંઈ નથી કર્યું. આવી રીતે આખી શોર્ટ નોટ તમારા માટે તૈયાર છે. વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશના અપડેટ્સ મેળવવા માટે ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા રહો. આ ખાસ વાત છે ભાઈ, તમને જે છે ભવિષ્યમાં આપણી એક્ઝામ પૂરતું તમને જે કાંઈ પણ માહિતી આપવી હોય, કંઈક નવી અપડેટ આવતી હોય, કંઈક તમારા માટે પ્રેઝન્ટેશન તૈયાર કર્યું હોય, કંઈક નવા સવાલો વીણા હોય, તો એ બધી વીણેલી વસ્તુ અમે વોટ્સએપ ગ્રુપમાં નાખીએ છીએ. તો પહેલાં તો વોટ્સએપ ગ્રુપમાં જોડાય છે, જેનાથી તમને જે છે કોઈ પણ પ્રકારની જે પીડીએફ, કોઈ મટીરિયલ, કોઈ વિડીયો જે છે ને એડવાન્સમાં તમને ખબર પડી જાય કે આ તારીખે જે છે આવવાનું છે. બીજું, કોર્સને લગતી કોઈ પણ માહિતી હોય, પીડીએફ હોય, આઈએમપી બેચનો કોર્સ હોય, બ્રહ્માસ્ત્ર હોય, કોઈ પણ કોર્સને લગતી કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય, આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. બરોબર. બીજું વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ 10ના અંગ્રેજીના ટેન્શન ખતમ કરવા માટે જો એકવાર ધ્યાનથી જોવો કેટલા કોર્સ લોન્ચ કર્યા છે. ગ્રામરમાં પ્રોબ્લેમ છે, ઇંગ્લિશ ગ્રામર કોર્સ. સ્ટેન્ડર્ડ 10 ઇંગ્લિશ ગ્રામર કોર્સ. તમારા માટે ખાસ રિવિઝન બેચ માટે બ્રહ્માસ્ત્ર કોર્સ અને આઈએમપી રિવિઝન બેચનો કોર્સ. બરોબર વિદ્યાર્થી મિત્રો, આ બધા કોર્સમાં તમને મળશે બધી જ વસ્તુ, લાઈવ લેક્ચર પ્લસ રેકોર્ડેડ, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ, પીડીએફ પણ સુપર ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી, એમસીક્યુ ટેસ્ટ લેવામાં આવશે, એનિમેટેડ વિડીયોનું રિવિઝન કરવામાં આવશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ પ્લસ બેકઅપ પ્લાન, વોટ્સએપ સપોર્ટ 24/7 અને પ્રીવિયસ યર્સ પેપર સોલ્યુશન. બરોબર, જે ભૂતકાળના પેપર છે બોર્ડના, એનું સોલ્યુશન પણ તમને મળશે. અને આ બધા સાથે તમને મળશે શું? તમારા માટે તૈયાર કરેલું ખાસ આઈએમપી મટીરિયલ તદ્દન ફ્રી. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ કોર્સમાં તમે જોડાઈ શકો છો. કોર્સમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ચાલો આગળ વધીએ. આગલો પ્રશ્ન છે, રાઇટ ધ વેધર ધ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ. નીચેના વાક્યો સાચા છે કે ખોટા લખવાનું છે. 4 માર્ક્સનો પ્રશ્ન છે. એન્ડ ગૂગલી ક્વેશ્ચન ઇઝ ધીસ. ગૂગલી ક્વેશ્ચન એટલા માટે કહું છું કે કારણ કે શોર્ટ નોટ પછી જે પૂછાતો આ ટ્રુ ફોલ્સ નો સવાલ છે, એ દર વખતે લાગે છે આપણને અતિશય હેલું. આપણને એમ થાય છે કે આ તો આવડી જ જાય ને, ખરા ખોટા કોને ન આવડે, બધાને આવડે, બસ ત્યાં જ માર ખાઈ જાય છે. ખોટી ઉતાવળ નહીં. પેલું જ કામ શું કીધું મેં? ખોટી ઉતાવળ નહીં. બરોબર. ચાલો શાંતિથી જે છે પેરેગ્રાફ, શાંતિથી જે છે વાક્ય વાંચીએ અને પછી એના આધારે નિર્ણય લઈએ આ વાક્ય સાચું છે કે ખોટું. પેલું છે, the judge declared that Prem Chopra was not guilty of theft. ઉતાવળમાં ઉતાવળ થાય શું ખબર છે? આ નોટ વાંચવાનું રહી જાય. જો the judge declared એટલે કે જજે જાહેર કર્યું. શું જાહેર કર્યું? કે પ્રેમ ચોપડા જે છે એ guilty of theft. પ્રેમ ચોપડા જે છે એ દોષી નહોતો. એવું હતું? નહોતો? અરે સાહેબ કેવી વાત કરો, હતો. વાક્ય શું છે? ખોટું, ફોલ્સ. ત્યાં નોટ લખ્યું છે ને એટલે ફોલ્સ. નોટ ન લખ્યું હોત તો ટ્રુ. બરોબર છે. વાંચતી વખતે ખાલી ત્યાં નોટ જે છે ખાલી એટલું જ ફેરવી નાખે. બોલો આગળ. અરુણ એડવાઇઝિસ અસ ટુ સ્ટોપ થ્રોઈંગ ટ્રેશ આઉટસાઇડ અવર હોમ. કે અરુણ આપણને સલાહ આપે છે, એડવાઇઝિસ અસ, સ્ટોપ થ્રોઈંગ ટ્રેશ, કચરો બહાર ફેંકવાનો, આઉટસાઇડ અવર હોમ, આપણા ઘરની બહાર કચરો ફેંકવાની ના પાડે છે. ના પાડે છે? એવી સલાહ આપે છે? તો હા ભાઈ, એવી સલાહ આપે છે. વાક્ય સાચું છે, ટ્રુ. હવે આનો જવાબ તમારે આપવાનો છે. 14મો. The second stage of learning was based on finger movements. ચાલો, જે સેકન્ડ સ્ટેજ જે છે એ ફિંગર મુવમેન્ટ્સ ઉપર આધારિત હતું. પેલા તો કયો પાર્ટ છે હું તમને કહી દઉં. યુનિટ નંબર 6, આઈ લવ યુ ટીચર, જેમાં હેલન કેલર અને એન સુલિવાન એના વિશે આપણને વાત કરી છે. અને એમાં ભણવાનું બીજું સ્ટેજ એટલે કે સેકન્ડ સ્ટેજ જે છે એ કોના ઉપર? તો કે ફિંગર મુવમેન્ટ ઉપર આધારિત હતું. વાક્ય સાચું છે કે ખોટું તમારે મને કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે. હાલો ફટાફટ પેલા કમેન્ટ કરી નાખો.
બરોબર, ત્યાં હું તો જે છે તમારા કમેન્ટની રાહ જોઈ લઉં, બરોબર, પછી હું તમને જે છે આનું સોલ્યુશન કરાવું, બરોબર. ચાલો કમેન્ટ કરો ફટાફટ. હા, ફરજિયાત ફરજિયાત બધાને કમેન્ટ કરવાની છે ભાઈ. ઓકે, થઈ ગઈ, સરસ. ચાલો તે હવે જરાક પેલા જવાબ જોઈ લઈએ. ફોલ્સ. પાછી કમેન્ટ કરવાની જરૂર નથી કે સર ટ્રુ કેમ, સમજાવું છું, સમજો. The second stage of learning was based on science of touch. ચોપડીમાં લખેલું વાક્ય કે જે ભણવાનું બીજું સ્ટેપ છે ને એ કોના ઉપર, તો કે સાયન્સ ઓફ ટચ ઉપર આધારિત હતું. આપણને બધાને ખબર છે સર ભણવાનું જે પહેલું સ્ટેપ હતું એ જે છે એના હાથ ઉપર લખવામાં આવતું. બીજું સ્ટેપ હતું તો એના હાથને જે છે એના હોઠ અને ગળે અડાડવામાં આવતા, જેના દ્વારા એ બોલી શકે, સાંભળી શકે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા ફિંગર મુવમેન્ટ્સ નહોતી. ફિંગર મુવમેન્ટ્સ તો ખાલી પહેલા સ્ટેપમાં જ હતી. બીજા સ્ટેપમાં શું હતું? સાયન્સ ઓફ ટચ. બરોબર છે. જો કીધું હતું ને ગૂગલી ક્વેશ્ચન આવી રીતે. ચલો આગળનો સવાલ 15મો કે the vulture's beak or bill has an extra portion like a horn. કે જે વલ્ચર એટલે કે ગીધની જે ચાંચ છે એમાં હોર્ન એટલે કે શિંગડા જેવી અલગથી રચના હોય છે. હોય છે? નહીં. હોર્ન બિલમાં હોય છે, વલ્ચરમાં હોતી નથી. એટલે આ વાક્ય પણ કેવું છે? ખોટું. એટલે આપણે ત્યાં ફોલ્સ લખીશું. આ રીતે વિદ્યાર્થી મિત્રો બધા આપણે ટ્રુ ફોલ્સ ના જવાબ અહીંયા આપી દીધા. આગળ વધતા પહેલા તમારા માટે ખાસ વાત, અબ હર ગુજ્જુ ઇંગ્લિશ બોલેગા. તમારા માટે લોન્ચ કરવામાં આવે છે સ્પોકન ઇંગ્લિશ કોર્સ. જી હા વિદ્યાર્થી મિત્રો, જેટલા બાળકોને અંગ્રેજી બોલવામાં તકલીફ થાય છે, આમ થોથરાય છે, અંદરથી ડર લાગે છે, બીક લાગે છે, મૂકી દો એ સાઈડ ઉપર. હવે બીવાની જરૂર નથી. કીધું ને હમણાં, હર ગુજ્જુ ઇંગ્લિશ બોલેગા. બેઝિક લેવલથી શરૂઆત કરશું, બિગનર લેવલથી, પછી પ્રીમિયમમાં જાશું, છેલ્લે એડવાન્સ લેવલની તૈયારી કરવાની છે. વિદ્યાર્થી મિત્રો આ કોર્સની અંદર તમને મળશે એકદમ બેઝિકથી શરૂઆત, લાઈવ પ્લસ રેકોર્ડેડ લેક્ચર, આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજાવટ કે ભાઈ આ સેન્ટેન્સને કઈ રીતે બોલવામાં આવે. બરોબર, અહીંયા આપણે લખવાની મજૂરી નથી કરવાની. હા, ચોખ્ખા શબ્દમાં વાત કરું છું કે અહીંયા આ કોર્સની અંદર હું તમને એમ નહીં કહું કે આવી રીતે લખો, બરોબર, આવી રીતે લખો, આમ કરો, તેમ કરો, નહીં. કાયદેસર બોલવાની જ વાત છે. સ્પોકન ઇંગ્લિશનો કોર્સ છે ને, કે જ્યારે આ શબ્દ જે છે એ એકલો બોલાતું હોય ત્યારે એને કઈ રીતે બોલાય, જ્યારે એ શબ્દ સેન્ટેન્સમાં વપરાય ત્યારે એને કઈ રીતે બોલવામાં આવે, ત્યારે એનું પ્રોનાઉન્સિએશન કઈ રીતે થાય, એ વસ્તુ જે છે આપણે આ કોર્સમાં શીખવાની છે. બરોબર, પીડીએફ મળશે તમને સુપર ક્વોલિટી સાથે. દરેક ટોપિક પ્રેક્ટિસ કરવામાં આવશે. ટોપિક વાઇઝ તમને પ્રેક્ટિસ શીટ પણ આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ પણ લેશું, અને વોટ્સએપ સપોર્ટ તો ખરો જ. હા, 24/7. અને 8000 કરતાંય વધારે વાક્યો, 8000 કરતાંય વધારે સેન્ટેન્સ જેને તમે બોલીને પ્રેક્ટિસ કરી શકો, એ પીડીએફ પણ તમને આમાં મળવા પાત્ર છે. વિદ્યાર્થી મિત્રો, કોર્સમાં જોડાવા માટેની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આજે જ જોડાવો, હાલ જ જોડાઈ જાઓ. અને બીજી એક વાત કે વોટ્સએપ ગ્રુપમાં જોડાયેલા રહ્યો. ખાસ તમારા માટે જે છે અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવ્યા છે. જો ધોરણ 10 માટે ખાસ, 11 સાયન્સ માટે, 11 આર્ટ્સ કોમર્સ માટે, બરોબર, 12 આર્ટ્સ કોમર્સ માટે, 12 સાયન્સ માટે, અને સ્પોકન ઇંગ્લિશ માટે વિદ્યાર્થી મિત્રો અલગ અલગ વોટ્સએપ ગ્રુપ બનાવેલા છે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવાથી તમને ફાયદો એ થશે કે ભાઈ એડવાન્સમાં તમને બધી માહિતી મળતી રહેશે કે હવે શું આવવાનું છે, હવે કઈ રીતે તૈયારી કરવાની છે, બરોબર, હવેનો પ્લાન કઈ રીતે બનાવવો, એ બધી માહિતી તમને વોટ્સએપ ગ્રુપમાંથી મળશે. તો સૌથી પહેલા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. જો આ બધી લિંકો જે છે ને નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમને જે લાગુ પડતું હોય બધા ગ્રુપમાં તમે જોડાઈ જાઓ, જેનાથી તમને આવનારી અપડેટ જે છે એ એડવાન્સમાં મળતી રહે. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પેપર નંબર 5 નો સેક્શન એ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પેપર નંબર 5 નો સેક્શન બી ભણીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.